હેલો ફ્રેન્ડ્સ, બાળકોના સારા વિકાસ માટે રોજ પ્રોટીન ખૂબ જ જરૂરી છે. તો આજે આપણે બનાવીએ પ્રોટીનથી ભરપૂર અને મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવા ચણાની દાળના લાડુ, ઘી અને ગોળ સાથે, જે એટલા સોફ્ટ બને છે કે 8 મહિનાના બાળકથી લઈ અને ઘરના વડીલો પણ આરામથી ખાઈ શકે. ચણા દાળ છે પ્રોટીનથી ભરપૂર, જે બાળકોના ગ્રોથ અને સ્ટ્રેન્થ માટે ઉત્તમ છે. ગોળ આપે કુદરતી મીઠાશ, એનર્જી અને આયર્ન, અને દેશી ઘી મગજ, હાડકાં અને પાચનને મજબૂત બનાવે છે. બાળકના ગ્રોથ માટે આ પરફેક્ટ હોમમેડ રેસિપી છે. તમને આવી હેલ્ધી રેસિપી ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. તો ચાલો બનાવીએ. અહીં રોસ્ટેડ દાળિયાની દાળ લીધેલી છે, જેમાંથી આપણે ગ્રીન કલરની દાળ અને કડક દાળ અલગ કરી લઈશું અને પછી એક મિક્સચર જારમાં એને ક્રશ કરી લઈશું. એક સરખો ઝીણો પાવડર મેળવવા માટે આપણે આ મિક્સચરને સ્ટ્રેનરની મદદથી ચાળી લેશું. તો ફાઇન પાવડર તૈયાર છે અને ગોળને બારીક સમારી લીધેલો છે. સૌપ્રથમ બનાવીએ ચણા દાળનો પાક. એના માટે અહીં 3/4 કપ ઘી મેં એક પેનમાં લીધેલું છે. ઘી જ્યારે ગરમ થઈ જાય ત્યારે આપણે એમાં 1 કપ જેટલો ગોળ એડ કરવાનો છે અને ગોળ પીગળે ત્યાં સુધી એને સતત ચલાવશું. જ્યારે ગોળમાં આ રીતે બબલ્સ આવે એટલે તરત જ આપણે 2 કપ દાળનો પાવડર એડ કરશું અને સારી રીતે મિક્સ કરી લેશું. સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે ફ્લેમને ઓફ કરી દઈશું. અહીં એ ધ્યાન રાખશું કે ગોળ વધારે પડતો પાઈ ન થઈ જાય. બબલ્સ આવે એટલે તરત જ દાળને એડ કરવાની છે, નહીં તો આપણો પાક છે એ વધારે પડતો કડક બનશે. સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે આ રીતે બટર પેપર ઉપર અથવા તો ઘીથી ગ્રીસ કરેલા મોલ્ડમાં પણ પાથરી શકાય. ઉપરથી આપણે ગાર્નિશ માટે પિસ્તા એડ કરીશું અને તૈયાર છે ચણા દાળનો પાક, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે બનાવીએ 8 મહિનાના બાળકથી લઈ અને નાના બાળકો અને વડીલો પણ સરળતાથી ખાઈ શકે તેવી ચણા દાળની બરફી. જેના માટે આપણે ઘીનું માપ થોડુંક અહીંયા વધારે લેવાનું છે, જેથી તે પોચી બને. જે નાના બાળકોને 3 રીતે આપી શકાય. પહેલી રીત, એક પેનમાં આપણે 1 કપ ઘી લઈશું. ઘી ગરમ થઈ જાય એના પછી આપણે 1 કપ ગોળ ઉમેરશું. ગોળને ફક્ત પીગળે ત્યાં સુધી જ ચલાવશું. અહીં બબલ્સ બનવા દેવાના નથી, નહીં તો આપણી બરફી કડક બની જશે. એટલે બબલ્સની શરૂઆત થાય તરત જ આપણે અહીં 2 કપ ચણા દાળ પાવડર એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. મિક્સ થઈ ગયા પછી ચેક કરવા માટે આપણે થોડો નાનો પોર્શન હાથમાં લઈ અને બોલ બનાવી જોશું. જો બોલ પરફેક્ટ રીતે બની જતો હોય તો આ મિક્સચર છે એ બરાબર છે. જો વધારે પડતો ઘી લાગતો હોય તો પાવડર એડ કરી શકાય, અથવા તો ફાટી જતું હોય તો 1 થી 2 ચમચી આપણે ઘી એડ કરી શકીએ. અને મિક્સચર સારી રીતે મિક્સ થઈ ગયા પછી આપણે આ રીતે બટર પેપર ઉપર ફેલાવી દઈશું અને ફિનિશિંગ માટે વાટકીની મદદથી આ રીતે આપણે એને સેટ કરી લઈશું. ઉપરથી થોડાક પિસ્તા ગાર્નિશિંગ માટે લઈ શકાય. જો ખૂબ જ નાનું બાળક હોય તો આને સ્કીપ પણ કરી શકાય. બરફીમાં થોડોક આપણે ઘી વધારે એડ કર્યો છે, તેથી એને સેટ થતાં થોડોક વધારે ટાઈમ લાગશે, પણ 7 થી 8 કલાકમાં સારી રીતે જામી અને સેટ થઈ જશે. બીજી રીત, મિક્સચરના નાના નાના પોર્શન લઈ અને આ રીતે લાડુ બનાવી નાના બાળકોને આપી શકાય. આ લાડુ એ પ્રોટીનથી ભરપૂર છે, જે નાના બાળકોની રોજની પ્રોટીનની જરૂરિયાતને પૂરી કરે છે અને સાથે ટેસ્ટી અને હેલ્ધી તો ખરા જ. જે ટ્રાવેલ ફ્રેન્ડલી પણ છે, લાંબો સમય સુધી સાચવી પણ શકાય છે. તો તૈયાર છે આપણા ચણાની દાળના લાડુ. હવે ત્રીજી રીત છે, જે સાવ નાના બાળકોને ઇન્સ્ટન્ટ તૈયાર કરીને આપી શકાય. એના માટે થોડો પોર્શન આપણે ચણાની દાળનો પાવડર લેવાનો છે, એમાં થોડો ગોળ ઉમેરશું અને જરૂર મુજબનું ઘી ઉમેરી મિક્સ કરી અને તરત જ બાળકને આપી શકાય. આમાં કોઈ પણ જાતની પૂર્વ તૈયારીની જરૂર હોતી નથી અને 8 થી 9 મહિનાના બાળક માટે આટલું પોર્શન પૂરતું છે. અહીં જુદી જુદી રીતે આપણે દાળિયાની શેકેલી દાળના પાક, બરફી અને લાડુ બનાવ્યા. રેસિપી જરૂરથી ટ્રાય કરજો અને ગમે તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. થેન્ક યુ.